गुड मॉर्निंग स्टैंडर्ड 7 मैथ्स चैप्टर 5 रेखा अने खूणा। तो पहला तो रेखा कोने कहेवाय खूणा कोने कहेवाय। तो तमने नीचे चित्र आपेला छे, एक घर नु छे, एक टेबल नु छे, एवी रीते एक एम आकार नु छे। तो नीचे जोईए के याद राखो के रेखाखंड ने बे अंत्य बिंदुओ होय छे। रेखाखंड होय एने अंत्य बिंदु बे होय छे एटले आ रेखाखंड कहेवाशे। एने अंत्य बिंदु केटला होय छे? तो के बे अंत्य बिंदुओ होय छे। जो आपणे बन्ने अंत्य बिंदुओने बन्ने अनंत दिशामां आगळ तरफ लई जईए तो आपने रेखा मळे छे। रेखाखंड छे एने बन्ने दिशामां आगळ लई जईए तो रेखाखंडमांथी आपने शुं मळशे? तो के रेखा मळशे। तो रेखा कोने कहेवाय? तो जे एक सीधी लाइन होय एने बन्ने बाजु ए रा हशे एने कहेवाशे रेखा। आने कहेवाशे रे खा। आम आपणे कही सकीए के रेखा ने अंत्य बिंदुओ नथी होता। रेखा छे ने अंत्य बिंदुओ होता नथी। शुं काम के अंत्य बिंदुओ न होय? कारण के बन्ने बाजु आगळ दिशामां जई शके छे। हवे बीजी तरफ याद राखो के एक किरण ने एक ज अंत्य बिंदु होय छे। किरण छे एने केटला अंत्य बिंदु होय छे? तो के एक ज अंत्य बिंदु होय छे। अने अंत्य बिंदु क्यूं थशे? तो के तेनो शरूआतनो बिंदु। रेखा छे एने बे होय? रेखा सॉरी रेखा ने अंत्य बिंदु हशे नही। रेखाखंड छे तो एने बे अंत्य बिंदु हशे अने किरण छे तो एने एक ज अंत्य बिंदु हशे। हवे उदाहरण तरीके नीचे आपेली छे तो पेली आकृति छे, पेली आकृति छे आपने ई रेखाखंड ने आकृति आपेली छे। एना पछी जे बीजी आकृति छे ई आपने रेखा ने आकृति आपेली छे अने त्रीजी आकृति आपेली छे ई किरण ने आकृति आपेली छे। तो पहली आकृति में आपने जोई सकीए छीए के जी रेखानी छे एमां बे अंत्य बिंदु आवेला छे। ज्यारे किरण ने आकृति छे तेमां शरूआतनुं छे एक ज अंत्य बिंदु आवेलुं छे, बीजुं अंत्य बिंदु आवेलुं नथी। अने त्रीजी रेखाखंड ने आकृति छे एनु शू नाम आपेलू छे? तो के रेखाखंड पी क्यू। एने संकेत में केवी रीते दर्शाय छे? तो पी क्यू ने उपर लीटी करी अने रेखाखंड पी क्यू दर्शावाय छे। हवे रेखा छे तो एने संकेत में केवी रीतना दर्शावाय छे? तो रेखाखंड नु नाम आपेलू छे ए बी। तो रेख एने दर्शावाशे ए अने बी वडे। अने जी रेखा छे एने ऊपर लीटो करी अने बन्ने बाजु एरा करवामां आवे छे। हवे त्रीजुं छे किरण। तो किरण नुं नाम आपेलुं छे ओपी। तो किरण ने संकेत में केवी रीतना दर्शावाशे? तो ओपी ऊपर अंडरलाइन करी अने एक ज बाजु एरो दर्शावामां आवे छे। तो आने वचाशे किरण ओ पी। हवे હવે નીચે લખેલું છે કે 90 થી નાના માપના ખૂણાને લઘુકોણ કહેવામાં આવે છે। 90 થી નાનું માપ હોય એને શું કહેવાશે? લઘુકોણ। 90 અંશથી નાના હોય એને લઘુકોણ કહેવાશે। પછી 90 થી 90 ના માપના ખૂણાને કાટકોણ કહેવામાં આવે છે। 90 આંગનો અંશનો ખૂણો હશે એને કાટકોણ કહેવાય છે। અને 90 થી પણ મોટા એટલે કે 90 થી મોટા અને 180 થી નાના હોય એવા માપના ખૂણાને શું કહેવાશે? ગુરુકોણ કહેવાય છે। એટલે આવા ત્રણ શબ્દ, એક તો લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણ। તો 90 થી નાના હોય એ લઘુકોણમાં આવશે, 90 થી મોટા અને 180 થી નાના હોય એ ગુરુકોણમાં આવશે, અને 90ના માપના હશે એ શેમાં આવશે? કાટકોણમાં। હવે એના પછી જોઈએ કે જો બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તો બે ખૂણાને એકબીજાના કોટિકોણ કહેવાય છે। બે ખૂણા છે એ બેના માપનો સરવાળો કેટલો થવો જોઈએ? તો કે 90 અંશ। તો એને શું કહેવાશે? તો કે કોટિકોણ કહેવામાં આવે છે। એના પછી જો બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તો બે ખૂણાને એકબીજાના પૂરક કોણ કહેવામાં આવે છે। પેલા 90 અંશ થાય તો શું કહેવાશે? કોટિકોણ। અને 180 અંશ સરવાળો થાય તો શું કહેવાશે? તો કે પૂરક કોણ। એના પછી જો બે ખૂણાનું શિરોબિંદુ સામાન્ય હોય તથા એક ભુજ સામાન્ય હોય
તો તેવે ખૂણા આસન કોણ બને છે? સામાન્ય કેટલું હોવું જોઈએ? તો કે બે ખૂણાનું શિરોબિંદુ અને એક ભુજ. હવે એના પછી છે એવા આસન કોણ કે જે બે ખૂણાઓની સામાન્ય બાજુ સિવાયની બે બાજુઓ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય. તો બે ખૂણાઓની જોડને રેખિક જોડના ખૂણા કહેવામાં આવે છે. અને રેખિક જોડના ખૂણાનો માપનો સરવાળો કેટલો થશે? તો કે 180 અંશ થશે. હંમેશા રેખિક જોડના ખૂણાનો માપનો સરવાળો 180 અંશ થાય છે. એના પછી છે પરસ્પર છેડતી બે રેખાઓથી બનતા ચાર ખૂણાઓ પૈકી સામસામેના ખૂણા છે. ચાર ખૂણા પૈકી સામસામેના ખૂણા જોડને અભિકોણની જોડ કહેવામાં આવે છે. સામસામેના ખૂણા હોય એને શું કહેવાય? અભિકોણની જોડ કહેવામાં આવે છે. અને અભિકોણની જોડના માપ કેવા હોય? સરખા. ઉપર તમે જોયું બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય અથવા તો 90 અંશ થાય. અને આમાં શું છે? તો કે અભિકોણના માપ સરખા થાય છે. હવે એના પછી છે કે બે સમાંતર રેખાઓની એક છેદિકા છેદે તેથી બનતા અનુકોણના માપ કેવા હોય છે? સરખા. એના અનુકોણમાં બનશે તો એના માપ કેવા બનશે? તો કે સરખા. એના પછી અંતઃયુગ્મક કોણ હોય તો એના માપે કેવા આવશે? તો કે બે ખૂણાના માપ આવશે સરખા. અને છેદિકાની એક જ બાજુના અંતઃકોણ આવશે તો અંતઃકોણ પણ કેવા આવશે? તો કે પૂરક કોણ આવશે. પછી છે જોબી રેખાઓને એક છેદિકા છેદે એક જ રેખી છેદિકા હોય છે તો શું થશે? તો કે તો પણ અનુકોણના માપ તો કેવા આવશે? સરખા આવશે. અને અંતઃયુગ્મક કોણ એટલે કે જે અંદરના જે બે ખૂણા આવશે એના માપ કેવા આવશે? સરખા. અને છેદિકાની એક જ બાજુના અંતઃકોણો પૂરક કોણો હોય તો બે રેખાઓ શું થાય? તો કે સમાંતર રેખાઓ થશે. હવે છે સ્વાધ્યાય 5.1. એમાં પેલું એ પૂછે કે દરેક ખૂણાનો કોટિકોણ શોધો. આપણે કોટિકોણ શોધવાનો છે. નીચે ખૂણાના માપ આપ્યા છે. તો પેલું છે એમાં એ પછી આપણે 20 અંશનો ખૂણો, બીજામાં એ પૂછે 63 અંશનો ખૂણો અને ત્રીજામાં એ પૂછે 57 અંશનો ખૂણો. તો કોટિકોણનું માપ શોધવાનું હોય એટલે આપણે 90 અંશમાંથી બાદ કરવાનું રહેશે. તો પેલા 20 ખૂણો છે તો 90-20 એટલે તમને જવાબ મળશે 70 અંશ. બીજું છે 63 અંશ નો ખૂણો. તો હવે એના કોટિકોણ નું માપ શોધવું હોય તો એને 90 માંથી બાદ કરવાનું એટલે 90-63 એટલે તમને જવાબ મળશે 27 અંશ નો ખૂણો બનશે. અને ત્રીજું છે 57 અંશ ના માપ ના ખૂણા નું કોટિકોણ નું માપ. તો 90 માંથી 57 બાદ કરશે એટલે આપને કેટલા અંશ નો મળશે? તો કે 33 અંશ નો મળશે. હવે બીજો દાખલો છે કે નીચેના દરેક ખૂણાનો પૂરક કોણ શોધો. પેલા આપણે શું શોધ્યું હતું? તો કે કોટિકોણ શોધ્યો હતો. અને હવે શું શોધવાનું છે? તો કે પૂરક કોણ. કોટિકોણ શોધો એટલે આપણે એને શેમાંથી બાદ કરવાનું રહેશે? તો કે નેવના અંશમાંથી બાદ કરવાનું રહેશે. અને પૂરક કોણ છે એટલે કેટલામાંથી બાદ કરવાનું રહેશે? તો કે 180 ના અંશમાંથી બાદ કરવાનું રહેશે. હવે જોઈએ તો પેલામાં કેટલા કોણ આપ્યો છે? તો કે 105 અંશ નો આપ્યો છે. બીજા દાખલામાં 87 અંશ નો આપ્યો છે. અને ત્રીજામાં 154 અંશ માં આપેલો છે. તો આ ત્રણેય કોણ આપેલા છે એના પૂરક કોણ ક્યાં થાય એ આપણે શોધવાના છે. તો આપણે જોયું કે પૂરક કોણ હોય તો બે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તો 180 માંથી એક ખૂણાનું માપ બાદ કરશે તો આપણે બીજા ખૂણાનું માપ મળી જશે. એટલે કે પહેલામાં બાદ કરશે 180 માંથી 105 બાદ કરશે એટલે આપણે મળશે 75 અંશ નો બીજો ખૂણો હશે. હવે બીજો દાખલો જોઈએ. તો કે 87 અંશ. તો 87 અંશ એક ખૂણાનું માપ આપેલું છે અને પૂરક કોણનો બીજો ખૂણો આપણે શોધવો છે. તો પૂરક કોણના બંને ખૂણાનો સરવાળો કેટલો થાય છે? તો કે 180. તો 180 માંથી 87 બાદ કરશે એટલે આપણે જે જવાબમાં મળશે એ કેટલો મળશે? તો કે 93 અંશ નો ખૂણો મળશે. અને ત્રીજું છે 154 અંશ નો. તો 180 માંથી 154 બાદ કરશે એટલે આપણે મળશે 26 અંશ નો ખૂણો. તો આપણે એક ખૂણાનું માપ આપેલું હોય અને પૂરક કોણ શોધવાનો કીધો હોય
180 માંથી બાદ કરવાનું. હવે ત્રીજું જોવો કે નીચેમાંથી કઈ જોડ કોટિકોણની જોડ અને કઈ જોડ પૂરક કોણની છે તે નક્કી કરો. હવે કેમ નક્કી થશે કે કોટિકોણ કઈ છે અને પૂરક કોણ કઈ છે? તો દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 માં આપણે જોયું હતું કે જો 90 નો સરવાળો થતો હોય તો એ કોટિકોણ હશે ને બંને ખૂણાનો સરવાળો 180 થતો હોય તો એ પૂરક કોણની જોડ હશે. તો પેલું જોઈએ 65 અને 115 અંશ નો ખૂણો છે. તો આપણે જવાબમાં જોઈએ પેલું છે 65 વત્તા 115, તો કે 65 વત્તા 115 કરશે એટલે આપણે જવાબમાં મળશે 180 અંશ. તો બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તો એ કઈ જોડ હશે? તો કે પૂરક કોણની જોડ હશે. એનો પછીનો દાખલો છે 63 અંશ વત્તા 27 અંશ, તો એ બંનેનો સરવાળો કરશે એટલે આપણે મળશે 90 અંશ. તો જો બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો હોય તો એ કોને હશે? તો કે કોટિકોણની જોડ હશે. 180 અંશ થાય તો પૂરક કોણ હોય અને 90 અંશ થાય તો કોટિકોણ હોય. હવે ત્રીજો દાખલો છે 112 અંશ અને 68 અંશ, તો એ બંનેનો સરવાળો કરશે એટલે આપણે મળે છે 180 અંશ. તો 180 અંશ નો મળે એટલે આપણે થશે પૂરક કોણની જોડના ખૂણા. હવે એના પછીનો છે 130 અંશ અને 50 અંશ, તો 130 વત્તા 50 થશે એટલે આપણે મળશે 180 અંશ. તો એ પણ ક્યાં ખૂણા થશે? તો કે પૂરક કોણની જોડના ખૂણા થશે. એના પછી છે 45 વત્તા 45, તો 45 વત્તા 45 થશે એટલે 90 અંશ થશે. તો 90 અંશ હોય એ ક્યાં કોણ હોય? તો કે કોટિકોણ થશે. અને એના પછી છે 80 વત્તા 10, તો 80 વત્તા 10 એટલે 90 થાય. તો 90 થશે એટલે એ થશે કોટિકોણના ખૂણા. હવે એના પછીનો દાખલો જોઈએ કે એવો ખૂણો શોધો કે એવો ખૂણો શોધો કે જે તેના કોટિકોણ જેટલો હોય, કોટિકોણ જેટલો હોય એવો ખૂણો આપણે શોધવાનો છે. તો ધારો કે ખૂણાનું માપ પહેલા તો x ધારી લઈએ. એક ખૂણાનું માપ કેટલું ધારીએ છીએ? તો કે x અંશ ધારીએ છીએ. હવે કોટિકોણની બે જોડના ખૂણાના માપનો સરવાળો, કોટિકોણની બે જોડના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો કે 90 અંશ થશે. આપણને ખબર છે કે કોટિકોણ હોય એટલે 90 અંશ થાય. તો હવે x વત્તા x, તો આપણે પેલા x થયેલો છે તો બીજો x થશે એટલે x વત્તા x, એટલે બે ખૂણા થયા બરાબર 90 અંશ, એટલે કેટલાનો થયો? 90 અંશ નો. x ને x કેટલા થશે? તો કે 2x બરાબર આપણે કેટલા મળ્યા? તો કે 90 અંશ બરાબર. 90 શું કામ કર્યા? કારણ કે કોટિકોણ આપણે શોધવાનો છે. હવે x ની સાથે ગુણાકારમાં કયો છે? તો કે 2 છે. તો જેટલા જેટલા ગુણાકારમાં હોય એટલા છોડે બંને બાજુ ભાગા કરવાના, એટલે 2x ના છેદમાં 2 કર્યા અને 90 ના છેદમાં પણ 2 કર્યા. હવે જોઈએ તો અંશમાં 2 છે અને છેદમાં 2 છે, તો અંશમાં ને છેદમાં 2 ઉડી જાય એટલે ખાલી વધશે x બરાબર 45. જમણી બાજુ જોઈએ તો 90 ના છેદમાં 2 છે, છેદ ઉડાડશે એટલે 45 નું 90. તો 45 અંશ નો ખૂણો એવો છે કે જેના કોટિકોણ નું માપ કેટલું આવશે? તો કે 45 અંશ આવશે. હવે જોઈએ તો કે એવો ખૂણો શોધો કે જેના જે તેના પૂરક કોણ જેટલો હોય. પેલા કેટલા કોણ જેટલો હતો? તો કે કોટિકોણ. તો કોટિકોણ નું માપ કેટલું મળ્યું હતું? 45. હવે શોધવાનું છે પૂરક કોણ. તો સેમ ઉપરના દાખલા જેવું જ કરવાનું છે, પણ પૂરક કોણ નો સરવાળો કેટલો થાય? 180. એટલે પેલા દાખલામાં આપણે 90 લખ્યા હતા, ત્યાં લખવાના થશે 180 અંશ. તો ધારો કે ખૂણાનું માપ x છે. હવે x પેલા ખૂણાનું માપ છે તો બીજાનું આપણે x ધારી લઈ. તો આપણે ખબર છે કે પૂરક કોણની બે જોડના ખૂણાના માપનો સરવાળો કેટલો થશે? તો કે 180 અંશ થશે. પૂરક કોણની બે જોડના માપનો ખૂણો કેટલો થશે સરવાળો? 180 અંશ. તો x વત્તા x બરાબર થશે 180 અંશ. x ને x થશે 2x, એટલે 2x બરાબર 180 અંશ. હવે એક સાથે બે ગુણાકારમાં છે તો બંને બાજુ 2 વડે ભાગાકાર કરશે. આપણે ચેપ્ટર 4 માં જોયું તો સમીકરણનો ઉકેલ કે જેટલા વડે ગુણાકાર કરીએ એટલા વડે ભાગાકાર કરવાનો, પણ એ સમીકરણમાં બંને બાજુ કરવાનો, ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ સેમ કરવાનો રહેશે. તો ડાબી બાજુ જોઈએ, આ ડાબી બાજુ છે
તો અંશમાં બે છે અને છેદમાં બે છે તો બે બે કેન્સલ થશે એટલે ડાબી બાજુ ખાલી વધશે એક્સ અને જમણી બાજુ જોઈએ તો 180 ભાગ્યા બે છેદ ઉડાડશે એટલે 90 દુ 180 થશે એટલે એક્સ બરાબર આપને મળશે 90 તો 90 નો ખૂણો એક એવો છે કે જેના પૂરકોણનું માપ 90 થાય પૂરકોણનું માપ 90 થાય એનો મિનિંગ શું થશે તો કે એનો મિનિંગ શું થાય કે 90 વત્તા 90 કરીએ તો એનું 90 વત્તા 90 કરીએ તો એનું શું થશે 180 આવી જશે હવે એના પછીનો દાખલો જોઈએ બાજુમાં આપેલી આકૃતિમાં ખૂણો 1 અને ખૂણો 2 એટલે આપણે બાજુમાં એક આકૃતિ આપેલી છે તેમાં ખૂણો 1 અને ખૂણા નંબર 2 કે છે એ પૂરક કોણ છે પૂરક કોણ હોય એટલે એના માપનો સરવાળો કેટલો થશે તો કે 180 માપ ખૂણો પહેલો અને માપ ખૂણો બીજો એ કેવો કીધો છે તો કે પૂરક કોણ કીધો છે તો પૂરક કોણના માપનો સરવાળો થશે 180 એટલે ખૂણો 1 વત્તા ખૂણો 2 બરાબર 180 મળશે પછી રકમ આગળ વાંચે જો ખૂણો 1 ઘટાડવામાં આવે તો ખૂણો 2 માં કયો ફેરફાર થવો જોઈએ કે જે કે જેથી તે બંને પૂરક કોણ જ રહે હવે શું કહે છે કે 1 છે અને 2 નો સરવાળો 180 થાય છે હવે 1 નું માપ કેટલું ઘટાડીએ તો 2 ખૂણો 2 છે એમાં કેટલો ફેરફાર કરીએ તો બંને પાછા પૂરક કોણ થાય તો હવે સમજે કે ખૂણો 1 નું માપ 15 અંશ સેલ્સિયસ ઘટાડીએ કેટલું સોરી 15 અંશ ઘટાડીએ તો ખૂણો 2 નું માપ કેટલું વધી જાય 15 જેટલું 1 નું ઘટાડીએ એટલું જ 2 નું વધારવાનું ધારો કે તમે 1 નું માપ 30 અંશ ઘટાડો તો 2 નું માપ કેટલું વધારવાનું 30 અંશ જેટલું ઘટાડો એટલું જ બીજું સામે વધુ જોઈએ તો જ બંનેનો સરવાળો કેટલો થશે 180 અહીંયા સુધી રાખીએ આવતું આના પછીના દાખલા આવતા લેક્ચરમાં